हेडलाइंस प्रायोजक छे स्वास्थ्य नी साधना ईश्वर नी आराधना पांच तारा अने फाइव स्टार फराड़ वडे ज व्रत फड़े। गुजरात हाईकोर्टे रखड़ता ढोर मुद्दे एमसी ने पुलिस अधिकारी ने लगावी फटकार, कहूं तमारा खब्बा पर स्टार जो कर्मचारियों ने मार पड़ी रहो छे। આજે વધુ ચારના હાર્ટ એટેકથી મોત, રાજકોટમાં બે, અમદાવાદમાં એક, તો વડોદરામાં ખાનગી કંપનીમાં કામ કરતા 49 વર્ષીય કર્મચારીનું નિધન। ગરીબોની કસ્તુરી ડુંગળીના ભાવમાં ઉછાળો, છેલ્લા 7 દિવસમાં 60 રૂપિયાનો ડુંગળીના ભાવમાં વધારો। મોરબીના વાઘપરામાં મંદિરમાં પથ્થરમારો કરી ધમકી અપાઈ, મોસીન નામના શખ્સે આરતી સમયે કર્યો પથ્થરમારો। એસટી નિગમના કર્મચારીઓ માટે સારા સમાચાર, એસટી કર્મચારીઓના બાકી રહેલા એરિયર્સ 3 હપ્તેથી ચૂકવાશે, દિવાળી પહેલા એરિયર્સનો પ્રથમ હપ્તો ચૂકવાશે। નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું શુપિનલ યાદવ વાત કરી વિગતવાર સમાચારોની। ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી માં અંબાના ધામ આવી રહ્યા છે। તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંબાજી ખાતે આવી રહ્યા છે 30 ઓક્ટોબરે। 30 ઓક્ટોબરે પીએમ મોદી અંબાજી આવશે, તેમના કાર્યક્રમને લઈને તડામાર તૈયારીઓ ચાલુ કરવામાં આવી છે। તો કાર્યક્રમને લઈને તંત્ર એસપીજીનું હેલિપેડ પર નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે। અંબાજી નજીક ચીખલા ખાતે હેલિપેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે। કલેક્ટર એસપી સહિતના અધિકારીઓએ નિરીક્ષણ કર્યું છે। પીએમ મોદી ચીખલા ખાતે હેલિપેડ પર ઉતરી અંબાજી જશે। પીએમ મોદી અંબાજી મંદિરમાં માં અંબાના દર્શન કરશે। કાર્યક્રમને લઈને તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થાની પૂરેપૂરી તૈયારીઓ કરવામાં આવી રહી છે। તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી માં અંબાના ધામ આવી રહ્યા છે 30 ઓક્ટોબરે। વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અંબાજી આવી રહ્યા છે ત્યારે તેમના કાર્યક્રમને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે। સુરક્ષા બંદોબસ્ત માટેની તૈયારીઓ ચાલી રહી છે। અંબાજી નજીક ચીખલા ખાતે હેલિપેડ છે, તેનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે। કલેક્ટર એસપી સહિતના અધિકારીઓ ત્યાં નિરીક્ષણ કર્યું છે। પીએમ મોદી અંબાજી મંદિરમાં અંબાના દર્શન કરવા માટે અંબાજી આવી રહ્યા છે, તો કાર્યક્રમને લઈને તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થાની તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે। વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંબાજી ખાતે આવી રહ્યા છે માં અંબાના દર્શન કરવા માટે। વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંબાજી આવી રહ્યા છે ત્યારે પીએમ મોદી જ્યારે અંબાજી આવે ત્યારે તે પહેલાં તેમના કાર્યક્રમને લઈને તંત્ર સજ્જ જોવા મળી રહ્યું છે। એસપીજીનું હેલિપેડ પર જે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે। કલેક્ટર એસપી સહિતના અધિકારીઓ નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા, જ્યારે 30મી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંબાજી ખાતે આવી રહ્યા છે। તો કાર્યક્રમને લઈને તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થાની તૈયારીઓ કરવામાં આવી છે। પીએમ મોદી માં અંબાના ધામમાં આવશે, પીએમ મોદીના કાર્યક્રમને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી છે। 30મી ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંબાજી પહોંચી રહ્યા છે માં અંબાના દર્શન કરવા માટે। વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંબાજી આવી રહ્યા છે, કલેક્ટર એસપી સહિતનો જે કાફલો છે ત્યાં પહોંચ્યો હતો અને જે હેલિપેડ છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું। તો પીએમ મોદીના કાર્યક્રમને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે। પીએમ મોદી અંબાજી આવે તે પહેલાં સુરક્ષા વ્યવસ્થાનો જે બંદોબસ્ત છે તે ચુસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે। તો કાર્યક્રમને લઈને તંત્ર એસપીજીનું હેલિપેડ પર નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે। તો અંબાજી ચીખલા
नजीक चीखला खाते हेलीपेड नु निरीक्षण करवामां आव्युं हतुं। ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે રાજ્યમાં ગ્રીન ગ્રોથના સંકલ્પને સાકાર કરવાની દિશામાં વધુ ઉમદા પગલું ભર્યું છે। રાજ્ય સરકાર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંકલ્પને સાકાર કરવા ગુજરાત રિન્યુએબલ એનર્જી પોલિસી 2023ની જાહેરાત કરાઈ છે। ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં આ નવી ગુજરાત રિન્યુએબલ એનર્જી પોલિસી 2023 જાહેર કરી છે। દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ देश अने राज्यना विकास माटे अनेक प्रजालक्षी कार्यों परिपूर्ण कर्या छे। आ साथे अनेक संकल्पो सेव्या छे। जमानो एक स्वप्न एटले ग्रीन ग्रोथनो संकल्प, जे दिशामां गुजराते वधु एक सिद्धि हासिल करी छे। वडाप्रधाने आपेला ग्रीन ग्रोथना संकल्पने साकार करवानी दिशामां राज्य सरकारनी नक्कर कामगीरी एटले गुजरात रिन्यूएबल एनर्जी पॉलिसी 2023 की जाहिरात। मुख्यमंत्री भूपेन्द्र भाई पटेले नाणा अने ऊर्जा मंत्री कनु देसाई की उपस्थिति में आ नवी गुजरात रिन्यूएबल एनर्जी पॉलिसी 2023 जाहिर कराई छे। રિન્યુએબલ એનર્જી એટલે આ બધી જે એનર્જી પેદા થાય એનું રેગ્યુલેશન કેવી રીતે કરવું અને કઈ પોલિસી મુજબ કરવું એ માટે આપણે પોલિસીઓ હતી, હાઇબ્રિડ પોલિસી હતી, સોલાર પોલિસી હતી, વિન્ડ પોલિસી હતી, પરંતુ હવે આપણે નવી પોલિસી બનાવી છે અને એ પોલિસી અનુસાર ફક્ત એક જ પોલિસી રિન્યુએબલ એનર્જી પોલિસી આપણે જાહેર કરીએ છીએ। આ પોલિસી વિન્ડ, સોલાર અને હાઇબ્રિડ ટેકનોલોજી પર આધારિત રિન્યુએબલ જનરેશન પ્રોજેક્ટ્સની સ્થાપનાને પ્રોત્સાહિત કરનારી અને વ્યાપકપણે રિન્યુએબલ એનર્જીના મુખ્ય સ્ત્રોતોને આવરી લેતી આગવી પોલિસી છે। એટલું જ નહીં, આ પોલિસી અંતર્ગત ગ્રાઉન્ડ માઉન્ટેડ સોલાર, રૂફટોપ સોલાર, ફ્લોટિંગ સોલાર, કેનાલ ટોપ સોલાર અને વિન્ડ, રૂફટોપ વિન્ડ અને વિન્ડ સોલાર હાઇબ્રિડ પ્રોજેક્ટ્સને આવરી લેવામાં આવશે। મુખ્યમંત્રીએ જાહેર કરેલી આ પોલિસીનો ઓપરેશનલ સમયગાળો નવી પોલિસી જાહેર થતા સુધીનો અથવા 2028 સુધીનો રાખવામાં આવ્યો છે। આપણા ગુજરાત, આમ જોઈએ તો સમગ્ર ભારતમાં ગુજરાત અને તમિલનાડુ એક એવા પ્રદેશો છે કે જેને દરિયા કિનારોનો પણ લાભ મળે છે અને જમીનનો પણ લાભ મળે છે। એટલે આપણા સમગ્ર ગુજરાતમાં રિન્યુએબલ એનર્જીનો જે વિકાસ થવો જોઈએ, હજી પણ જે થયો છે એના કરતાં વધારે થશે, એના માટે એક ઇન્ટિગ્રેટેડ પોલિસીની જરૂર હતી કે વીજળી પેદા થાય, દિવસે પેદા થાય તો દિવસે ક્યાં ક્યાં વપરાય, રાત્રે પછી એનું કેવી રીતે ચાર્જિસ થાય, આ બધા નિયમો બનાવીને જીઆરસી પણ આમાં આપણને બેન્કિંગ ચાર્જિસ કેટલા છે નક્કી કરશે એવી પોલિસી આપણે બનાવી છે। પીએમ નરેન્દ્ર મોદીએ હરિત ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ ઉત્તરોત્તર વધારીને ભારતને વર્ષ 2070 સુધીમાં નેટ ઝીરો ઉત્સર્જનનો લક્ષ્યાંક રાખ્યો છે। આ લક્ષ્યાંકની સાથે ટૂંકા ગાળાના લક્ષ્યાંકો પણ નક્કી કરાયા છે, જેમાં વર્ષ 2030 સુધીમાં ભારત રિન્યુએબલ એનર્જીની ક્ષમતા 500 ગીગાવોટ સુધી વધારીને દેશની કુલ ઉર્જા જરૂરિયાતના 50% રિન્યુએબલ એનર્જીમાંથી પ્રાપ્ત કરવાનું લક્ષ્ય નક્કી કર્યું છે। ગુજરાતે વડાપ્રધાનની આ નેમને પાર પાડવા આ નવી રિન્યુએબલ એનર્જી પોલિસી અંતર્ગત 2030 સુધીમાં સમગ્ર વીજ ઉત્પાદનનો 50% હિસ્સો રિન્યુએબલ એનર્જી દ્વારા પ્રાપ્ત કરવાના ઉદ્દેશ્ય સાથે આ પોલિસીમાં વિવિધ સુવિધાઓ પ્રદાન કરવાની જોગવાઈઓ કરેલી છે, જેમાં રાજ્યની સંભવિત રિન્યુએબલ ક્ષમતાનો મહત્તમ ઉપયોગ કરવામાં આવશે, તેમજ અંદાજે 4 લાખ એકર જમીનનો ઉપયોગ આ પોલિસી હેઠળ આવનારા પ્રોજેક્ટ્સમાં થવાની સંભાવના રાખવામાં આવી છે। એટલું જ નહીં, ગુજરાતના રિન્યુએબલ એનર્જી પોલિસી 2023ના પરિણામે
5,00,000 કરોડનું રોકાણ થવાની પણ સંભાવનાઓ છે। મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જાહેર કરેલી આ પોલિસી હેઠળના લાભો પ્રોજેક્ટ કમિશનિંગ તારીખથી 25 વર્ષના અથવા રિન્યુએબલ પ્રોજેક્ટ્સના લાઇફ ટાઈમ સમયગાળા પૈકી જે વહેલું હોય તે માટે લાગુ થશે। આ પોલિસી અન્વયે પ્રોજેક્ટ્સની નોંધણી, માન્યતા, કમિશનિંગ પ્રમાણપત્ર અને માસિક પ્રગતિ અહેવાલ રજૂ કરવા માટે નોડલ એજન્સી તરીકે ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી GEDA કાર્યવાહી કરશે, તેમજ પોલિસીના અમલીકરણ, સંકલન અને દેખરેખ એજન્સી તરીકે ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ GUVNL કામગીરી હાથ ધરશે। કેન્દ્ર સરકારે 2030 સુધી નેટ ઝીરો કાર્બન ઉત્સર્જનને પ્રોત્સાહન આપવા 450 GW રિન્યુએબલ એનર્જી પ્રાપ્ત કરવાનો લક્ષ્યાંક મૂક્યો છે, જેમાં ગુજરાતનો સિંહફાળો રહેવાનો આશાવાદ સેવાઈ રહ્યો છે। ઉલ્લેખનીય છે કે ગુજરાતની ઉર્જાની કુલ ક્ષમતામાં રિન્યુએબલ એનર્જી લગભગ 37% હિસ્સો ધરાવે છે, જે વાર્ષિક ધોરણે વધી રહ્યો છે, જેનો સંપૂર્ણ શ્રેય રાજ્ય સરકારના ગ્રીન એનર્જી ક્ષેત્રના કાર્યોને જાય છે। રાજ્ય સરકારે વર્ષ 2023ની શરૂઆતે સૌર ઉર્જાના ક્ષેત્રમાં ઉત્સાહનો સંચાર કર્યો છે। યુનિયન બજેટમાં વિશેષ ફાળવણી થવાની સાથે સ્વદેશી સૌર ઉત્પાદક કંપનીઓ સૌર ઉર્જાના ક્ષેત્રમાં રહેલી ઉજ્જવળ તકો ઝડપવા આતુર રાજ્ય સરકારની આ પહેલ ગ્રીન ગ્રોથના સ્વપ્નને સાકાર કરવામાં ઘણી મહત્વની રહેશે। તો મોરબીના વાઘપરા વિસ્તારમાં આવેલ રાધેકૃષ્ણ મંદિરમાં એક યુવક દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો। તો મળતી માહિતી મુજબ એક યુવક લથડિયા ખાતો મંદિર તરફ આવી રહ્યો હતો ને તેને પગથિયા પર ચઢીને ઈંટ મંદિરમાં ફેંકી હતી। સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ હતી, જોકે ઘટનાની જાણ થતાં આસપાસના રહીશો અને હિન્દુ સંગઠન દોડી આવ્યા હતા। આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું પીએમ મોદીની સભા મામલે મોટું નિવેદન સામે આવ્યું છે। ઋષિકેશ પટેલ મુજબ વડાપ્રધાનને આવકારવા સમગ્ર ગુજરાત આવ્યું છે, લોકો વડાપ્રધાનને સાંભળવા ઉમટી પડવાના છે। પીએમ મોદી 30 તારીખ ખેડાલુ આવી રહ્યા છે, તો તેની પહેલાં જ મહેસાણા, પાટણ, સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લામાં ઉત્સવનો માહોલ બની ગયો હોય તેવું લાગી રહ્યું છે। ગુજરાત હોય અને વડાપ્રધાન આવતા હોય એટલે સ્વાભાવિક આખું ગુજરાત ઉત્સાહિત હોય, પરંતુ જે વિસ્તારની અંદર એ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ મહેસાણા ખેરાલુમાં ડભોડા મુકામે આવી રહ્યા છે, એટલે બનાસકાંઠા, પાટણ અને આપણું આ મહેસાણા અને સાથે સાબરકાંઠા ખૂબ જ ઉત્સાહિત છે। જ્યારે એ આવે ત્યારે એમને સાંભળવા, એમની વાત, એમની વિકાસની વાત ઉત્સુકતાથી લોકો પોતે પોતાની રીતે આવે એ પ્રકારનો માહોલ હંમેશા બનતો જ હોય છે, અને માહોલ એમની જાહેરાત થતાની સાથે જ સમગ્ર વિસ્તારની અંદર એ માહોલ બની જતો હોય છે। મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં વધુ એક હત્યાની ઘટના બની હતી। લુણાવાડાના વિરણિયા ગામમાં મજૂરી કામ અર્થે આવેલા મજૂરો એક સ્થાનિક યુવાનની હત્યા અંધારાનો લાભ લઈ ખેતરોમાં થઈ નાસી છૂટ્યા હતા, જોકે LCB ટીમે ગણતરીના 5 કલાકોમાં 5 આરોપીઓની અટકાયત કરી હતી। હાલ LCBની ટીમ દ્વારા તમામ આરોપીઓની પૂછપરછ કરાઈ રહી છે।
બનાસકાંઠાના થરાદ સાંચુર હાઈવે ઉપર મિયાલ ગામ નજીક ટ્રક અને ગાડી વચ્ચે ટક્કર થતાં અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં વાવ તાલુકાના સણાવાલ ગામના સરપંચ સહિત બે લોકોના મોત ઘટના સ્થળે નીપજ્યા હતા. ઘટનામાં એક વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પોલીસ હવે અકસ્માતને લઈને વધુ તપાસ હાથ ધરી રહી છે. પશ્ચિમ રેલવેના ભાવનગર ડિવિઝનમાં આવેલા ભાવનગર રેલવે સ્ટેશન પર આઝાદીના અમૃત મહોત્સવ હેઠળ 26 અને 27 ઓક્ટોબરના રોજ સ્ટેશન મહોત્સવ 2023ની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં પ્રથમ દિવસે ઉજવણીનો પ્રારંભ ભાવનગરના સાંસદ ડોક્ટર ભારતી શિયાળ મહારાણી સાહિબા અમદાવાદ રેન્જ આઈજી પ્રેમવીર સિંઘે આજરોજ ખેડા જિલ્લાની મુલાકાત લીધી હતી, જેમાં ખેડા કેમ્પ ખાતે યોજાયેલ પરેડ નિદર્શન, મોકડ્રીલ, ક્રાઇમ કોન્ફરન્સ અને લોકદરબારમાં હાજરી આપી હતી. આઈજી ખેડા એસપી રાજેશ કડિયાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સારી કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા હતા. સાથે જિલ્લાના તમામ અધિકારીઓ અને પોલીસકર્મીઓની કામગીરીના વખાણ હતી. જિલ્લાવાસીઓને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની અપીલ કરી હતી. સાથે સાથે પોલીસ વિભાગ સાથે એક સંયુક્ત બેઠક યોજી હતી અને કેટલાક સલાહ સૂચનો પણ આપ્યા હતા. પશ્ચિમ રેલવેના ભાવનગર ડિવિઝન પહેલા ભાવનગર પર આ રેલવે સ્ટેશન પર આઝાદીના અમૃત મહોત્સવ હેઠળ 26 અને 27 ઓક્ટોબરના રોજ સ્ટેશન મહોત્સવ 2023ની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં પ્રથમ દિવસે ઉજવણીનો પ્રારંભ ભાવનગરના સાંસદ ડૉક્ટર ભારતી શિયાળ મહારાણી સાહિબા, રાજકુમારીબા, ડીઆરએમ સહિતના અનુભવો દ્વારા દીપ પ્રાગટ્ય તેમજ પુષ્પગુચ્છ દ્વારા સન્માન સાથે કરવામાં આવ્યો હતો. આ બે દિવસીય સ્ટેશન મહોત્સવમાં ભાવનગર પર આ રેલવે સ્ટેશન પર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં પ્રથમ દિવસે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. આ મહોત્સવ દરમિયાન ભાવનગર પર આ રેલવે સ્ટેશનને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું હતું. આયોજિત કરવા કે લીએ રેલવે બોર્ડને નિર્દેશ દિયા હૈ કે ચુનિંદા સ્ટેશનો પર ખાસ તૌર સે જો અમૃતકાલ કે સ્ટેશન્સ હૈ, અમૃત સ્ટેશન્સ હૈ, ઉન પર ઓર ઉસકે અલાવા જો હૈ જન સ્ટેશન્સ પે હમ લોગ લોકલ સંસ્કૃતિ, લોકલ જો કલ્ચર હૈ ઉસકો પ્રમોટ કરને કે લીએ હમ લોગ કાર્યક્રમ આયોજિત કરે. ઉસી શૃંખલા મે આજ ભાવનગર પરા મેં યહ કાર્યક્રમ આયોજિત કિયા જા રહા હૈ. ભવિષ્ય મેં હમ ઓર ભી સ્ટેશન્સ પર કાર્યક્રમ આયોજિત કરેંગે. પાલનપુરના આરટીઓ સર્કલ પાસેનો ભ્રષ્ટાચારના પિલ્લર પર બની રહેલો બ્રિજ લોકાર્પણ પૂર્વે જ તૂટી પડતા બે નિર્દોષ માનવ જિંદગીઓ હોમાઈ ગઈ છે, જેના ઘેરા પ્રત્યાઘાત જિલ્લાભરમાં પડ્યા છે. ત્યારે તકલાદી બ્રિજના ભવિષ્યને લઈને પાલનપુરીઓ ચિંતાતુર બન્યા છે. જોકે માત્ર એજન્સી સામે જ નહીં પરંતુ એજન્સીની કામગીરી સામે આખાડા કાન કરનાર સરકારી અધિકારીઓ સામે પણ ફરિયાદ દાખલ થાય તેવી માંગ જોર પકડી રહી છે. પાલનપુરના જૂના આરટીઓ સર્કલ પાસે એલિવેટેડ બ્રિજનું ગૌરવ લેતો બ્રિજ તૂટી પડતા તેના તકલાદી કામ સામે અનેક સવાલ ઊભા થયા છે. કટકી કમિશન અને ટકાવારીની લાયમાં સરકારી અધિકારીઓના આંખ આડા કાન કરવાની નીતિના પાપે દુર્ઘટના ઘટી હોવાનું લોકો માની રહ્યા છે. પાલનપુર માટે કલંકરૂપ ઘટનામાં માત્ર એજન્સી સામે જ ફરિયાદ નોંધાતા લોકોમાં ભારે આક્રોશ પ્રવર્તી રહ્યો છે. પાલનપુરવાસીઓ ભ્રષ્ટાચારમાં લિપ્ત બની
लीपापोती करनार अधिकारी सामे पण फरियाद नोंधी दाखला रूप सजा थाय तेवी मांग करी रह्या छे। ज्यारे पुल ने बनवानी शुरुआत थई त्यारथी ज लोकोने खबर हती के आ पुल नुं काम वीक बनी रह्युं छे अने तूटीने पड़े छे त्यारे तंत्र जागे छे। आटलो मोटो भ्रष्टाचार मैं तो क्यारे जोयो नथी अने पालनपुर माटे तो कलंक ज छे। एक सारो पुल एक सारी जगह पर बनी रह्यो हतो अने आटली खराब गुणवत्तावाळो बनतो होय त्यारे प्रजाए पण जागवानी जरूर छे, नेतागिरीए पण जागवानी जरूर छे अने जवाबदार अधिकारीए थोड़ीक मानवता राखो। भ्रष्टाचार तो बधा ज करो छो परंतु थोड़ीक मानवता राखो, कारण के जेना घरमां दीकरो जाए के जे कोईनी दीकरी मरे, कोईनुं बाळक मरे, कोईना मां बाप मरे त्यारे एना घरनी शुं वेदना होय ए तो जेना घरमां बने एने ज खबर होय। हाल समाचारोमां बस आटलुं ज। समाचारोना अंते फरी एक वखत नजर करीए हेडलाइन्स पर। હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાસ્થ્યની સાધના ઈશ્વરની આરાધના, પાંચ તારા અને ફાઇવ સ્ટાર ફરાળ વડે જ વ્રત ફળે। ગુજરાત હાઈકોર્ટે રખડતા ઢોર મુદ્દે એમસી અને પોલીસના અધિકારીઓને લગાવી ફટકાર। પાર્કિંગ ટ્રાફિકની સમસ્યા મુદ્દે હાઈકોર્ટ લાલ ધૂમ, તમારા ખભા પર સ્ટાર છુ, કર્મચારીઓને માર પડી રહ્યો છે, કહ્યું પોલીસ અધિકારીઓ। આજે વધુ ચારના હાર્ટએટેકથી મોત, રાજકોટમાં બે, અમદાવાદમાં એક, તો વડોદરામાં ખાનગી કંપનીમાં કામ કરતા 49 વર્ષીય કર્મચારીનું નિધન। ગરીબોની કસ્તુરી, ડુંગળીના ભાવમાં ઉછાળો, છેલ્લા 7 દિવસમાં 60 રૂપિયા ડુંગળીના ભાવમાં વધારો। મોરબીના વાઘપરામાં મંદિરમાં પથ્થરમારો કરી ધમકી અપાઈ, મોસીન નામના શખ્સે આરતી સમયે કર્યો પથ્થરમારો, મંદિરનો દરવાજો બંધ કરતા પથ્થરમારો કર્યો। એસટી નિગમના કર્મચારીઓ માટે સારા સમાચાર, એસટી કર્મચારીઓને બાકી રહેલા એરિયર્સ 3 હપ્તાથી ચૂકવાશે, તો યુનિયન સાથેની બેઠકમાં પ્રશ્નોનું આવ્યું નિરાકરણ। આરાધના, પાંચ તારા અને ફાઇવ સ્ટાર ફરાળ વડે વ્રત ફળે।